नमस्ते विद्यार्थी मित्रों, धोरण आठ विषय सामाजिक विज्ञान एकम सात में आबोहवाक्य फेरफार में आपणे कही तो आगळना मुद्दा पर एटले के ग्लोबल वोर्मिंग एटले शुं तेनी वात करवानी छे। पाठ्यपुस्तक पाना नंबर 39 पर आपणे चित्र स्वरूपे जे आपेलुं छे एटले के ग्लोबल वोर्मिंगनी घटनाओ जे जोवा मळे छे तेने अनुरूप शुरुआत में आप जो तो ग्लोबल वोर्मिंग एटले पृथ्वीना वातावरण ने गरम करनारी ग्रीन हाउस इफेक्ट। टूंक में तो कही तो ग्लोबल वोर्मिंग एटले के स्थिति सर्जाय के पृथ्वीना जे वातावरण ने गरम करनारी जे कही शकाय इफेक्ट होय जे इफेक्ट सर्जाय तेने ग्लोबल वोर्मिंग ना नामे ओळखवामां आवे छे। ग्रीन हाउस इफेक्ट एटले सूर्यना किरणों साथे आवती गरमी ने वातावरण में आव्या पछी पृथ्वी पर अथड़ाईने परावर्तित पामी पाछी अवकाश में जवा न देवाय तेवी स्थिति आपणे जोयुं। आगळ ग्रीन हाउस इफेक्ट एटले के सूर्यना जे पारजांबळी किरणों एटले के एने कही शकाय जे किरणों जे छे टूंकमां कही तो जरूरी ताप अमुक एवा वधु प्रमाण में जे कई गरमी थी राहत आपे सूर्यना किरणों थी राहत आपे तेवी जे इफेक्ट ऊभी करवामां आवे छे तो एटला माटे जे इफेक्ट ऊभी करी एने ग्रीन हाउस इफेक्ट। ज्यारे वातावरण में जे कई पृथ्वीना अमुक गरम करनारी जे घटना होय तो तेने आपणे कई ग्लोबल वोर्मिंगना नामे ओळखवामां आवे छे। आवो कई शीखीए एटले के आपणे जाणीए छीए धाबड़ाने ओढ़ीने 10 मिनिट सूई जाओ શું અનુભવ્યું ગ્લોબલ વોર્મિંગ આવું જ કંઈક થાય છે। તમે વિદ્યાર્થી મિત્રો આપણે કહી તો ધાબડો હોય ગરમ ધાબડો તે ઓઢીને 10 મિનિટ સૂઈ જઈશો તો આપણે કહી શકાય આપણું શરીર પર ગરમ થતું જોવા મળશે તો આવી જ સ્થિતિ જે છે એટલે કે ગ્લોબલ વોર્મિંગમાં જે થતી જોવા મળે છે। ગ્લોબલ વોર્મિંગની સ્થિતિ જોતાં અનેક એટલે કે ગરમ ટૂંકમાં કહી अति गरमी जेमा आपणे कही तो पाँच नंबर 40 पर वर्तमान पत्रना समाचारों जे कई पश्चिम यूरोप में सरेराश 5 अंश जे तापमान में वधारो गरमीनो अनुभव बीजा नंबरे आप्यु छे दार्जिलिंग 14 अंश सेल्सियम महत्तम तापमान 28 अंश सेल्सियम पहोंच्यु 2009 में त्यारबाद जोवा मळी रण में हिमवर्षा मुंबई में एक ज दिवस में 942 मिमी वरसाद 2005 जे परिस्थिति जोवा मळी त्यारबाद 2006 एटले के ऑस्ट्रेलिया में गर्मीनो सौथी ऊंचो चढ़तो पारो त्यारबाद सुंदरवन जे डूबी रह्युं छे तेनुं त्यारबाद नेपाळ में खुंबू नामनी हिम नदी में 5 किमीनो घटाड़ो त्यारबाद एंटार्क्टिका में 35 दिवस में 3,250 चौरस किमी बरफनी छाली एटले के बरफ जे पीगड़ेलो जे जोवा मळ्यो त्यारबाद नदियों में पाणीना जे स्रोत घटिया तो आवी स्थिति जे छे परिस्थिति जे सर्जाई ग्लोबल वोर्मिंग नी घटना। हवे आम आपेलुं छे पृथ्वी केम थाय छे गरम केम थाय ग्रीन हाउस इफेक्ट में सक्रिय फाड़ो आवता कार्बन डाइऑक्साइड मिथेन नाइट्रस ऑक्साइड फ्लोरोफ्लोकार्बन CFC अने हेलो कार्बन ने ग्रीन हाउस वायुओ तरीके ओळखवामां आवे छे। आ वायुओनुं प्रमाण वधवाथी आबोहवा परिवर्तन नो प्रश्न ऊभो छे। छेल्ला 100 वर्षमां आपणे कई तापमानमां 0.6 अंशनो वधारो जे थयो हवे आमां जोवो छो जे आपणे पृथ्वीमां एटले के कार्बन डाइऑक्साइड 64%, क्लोरोफ्लोकार्बन 65%, मिथेन 10%, હેલો કાર્બન 0.5%। તો આજથી લગભગ કંઈ 100 વર્ષમાં પહેલાં CO2 જે કંઈ 275 PPM હતો જે આજે પણ કંઈ તો એનું પ્રમાણ વધીને 350 PPM જે થયું। વિશ્વનો દરેક માનવી કંઈ 4.5 મેટ્રિક ટન જે CO2 છોડે છે કાર્બન ડાયોક્સાઇડ તો જેને કારણે કંઈ આપણે વિચારીએ તો જે છેલ્લા 150 વર્ષના પૃથ્વી પર વધેલ સરેરાશ જે તાપમાનની વાત કરવામાં આવે તો જે વધારો જે થતો જોવા મળે છે
નીચેની સારણીનું વાંચન કરો અને વિચારો આપણી પૃથ્વીને ગરમ કરવામાં આપણે કેટલા જવાબદાર છીએ. માનવી ખુદ જે કહી શકાય જે અનેક આપણે એક વિશ્વના એક માનવીની જે વાત કરી, પણ આમાં જે વાત લેવામાં આવી છે જેમાં ઉદાહરણ સ્વરૂપે આપણે જે કોષ્ટક ચાર્જ જે આપવામાં આવ્યું છે, થર્મલ પાવર મથક 200 મેગાવોટ વાર્ષિક 9 લાખ ટન જે કહી તો ગ્રીન હાઉસ પર જે અસર કરતા વાયુનું ઉત્સર્જનનું પ્રમાણ, એ જ રીતે ટીવીના માધ્યમ દ્વારા ટ્યુબલાઇટ કોમ્પ્યુટર ફ્રીજ વગેરે દ્વારા કહી તો જવાબદાર એટલે કે અનેક એવા જે વાયુ, તો અહીંયા વાત લીધી છે વર્લ્ડ મીટરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન WMO એ વિશ્વ હવામાન સંસ્થા છે, જે જણાવે છે કે ઈસવીસન 1850માંથી આજ સુધીમાં ઈસવીસન 2008ના વર્ષનું સમુદ્ર અને જમીન સપાટી પરનું સંયુક્ત તાપમાન 0.31°C હતું, જે ઈસવીસન 1961થી 1990ના ગાળામાં સરેરાશ તાપમાન કરતાં વધારે જોવા મળે છે અથવા વધારે હતું. આના પછી જે વાયુ લેવામાં મિથેન 1750માં કઈ 315 PPM માંથી તે 2005માં કઈ તો 1764 PPM જેટલો ધરખમ વધારો મિથેન વાયુમાં થતો જોવા મળે છે. એક વ્યક્તિ પ્રતિદિન કહી શકાય વસ્તુઓ ગ્રહણ કરે છે લગભગ 80% વાયુ હોય છે અને એક વ્યક્તિ પ્રતિદિન 22,000 વખત શ્વાસ લે છે. આમ એક વ્યક્તિ પ્રતિદિન ઓક્સિજન વાતાવરણમાંથી 16 કિગ્રા વાયુ સેવન કરે છે. ઓક્સિજન લેવું દરેક લે આપણે કંઈ માનવી જે જીવિત શ્વાસોશ્વાસની પ્રક્રિયા અનુસાર તો 22,000 વખત જે કંઈ માનવી જે શ્વાસ લેતો જોવા મળે પ્રતિદિન. હવે જેમાંથી આપણે કંઈ મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે, પશુઓના ઉચ્છવાસ અથવા ચયાપચયની ક્રિયા જે ક્રિયામાંથી 14 કરોડ ટન, ડાંગરની ખેતીમાંથી 15 કરોડ ટન અને સેન્દ્રીય કચરા સાડવાથી કંઈ 7 કરોડ ટન જે છે મિથેન વાયુ જે ઉત્પન્ન થાય ઉત્સર્જિત થાય છે. નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ પણ 270 PPMથી વધીને હાલમાં કંઈ 319 PPM જે થયું છે. એના પછીનો વાયુ કંઈ તો ક્લોરોફ્લોકાર્બન CFC, ફોમ પ્લાસ્ટિક, ફ્રીજ, AC અને અનેક એવી જે વસ્તુઓમાંથી 1 માઇનોક્રોરમાંથી 10 માઇનોક્રોર આકાર ધરાવતા સુષ્માકણોને એરોકોલ કહે છે વગેરેમાંથી કંઈ તો CFC એ વધારો થયો છે. 23 જાન્યુઆરી 1995ના યુનાના સંયુક્ત ઠરાવથી દર વર્ષે 16 સપ્ટેમ્બરે ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 2007નું વર્ષ 1980 પછી સૌથી વધુ ગરમ જે કહી શકાય. હવે આવે છે તો આવા વાયુઓની આપણે જે વાત કરી બદલાતી આબોહવા, એના પછી પહેલાં જોયું ગ્રીન હાઉસ ઇફેક્ટ, ગ્લોબલ વોર્મિંગ. હવે કહી તો ગ્લોબલ વોર્મિંગની જે અસરો તેની વાત લેવાની છે. તો આ આપણે કહી તો આ એકમમાં આગળ આપણે શરૂઆતમાં જે આના પહેલાં જે ચર્ચા કરી ટૂંકમાં કહી તો આબોહવા હવામાન વાતાવરણમાં જે ફેરફારો જે જોવા મળે અને તેની અસર વિવિધ ક્ષેત્રોમાં જે થતી જોવા મળે તેમાં માધ્યમો તેની આપણે ચર્ચા કરી. હવે પછી કહી તો આગળના લેક્ચરમાં કહી તો આપણે ગ્લોબલ વોર્મિંગની અસરો તેની વાત આપણે કરવાની છે. અસ્તુ, થેન્ક યુ.